તોરલે 3 નર તાર્યા, સાંસદીઓ અને સધીર, પણ જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર। નમસ્તે મિત્રો, ગુજરાતી અવનવું ચેનલમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોમાં ભુજથી પૂર્વ દક્ષિણે 42 કિલોમીટર દૂર અંજારમાં આવેલ જેસલ તોરલની વિખ્યાત સમાધિ વિશે જાણીશું। જેસલ તોરલની કથા જાણવા જેવી, રોમાંચક, જ્ઞાનયુક્ત અને પ્રેરક છે। તો આ વાર્તાની શરૂઆત થાય છે 14મી સદીના મધ્ય ભાગમાં, જ્યારે જેસલનો જન્મ કચ્છના દેદા વંશના ઠાકોર જામ લાખાજીના પુત્ર ચાંદોજી જાડેજાને ત્યાં થયો હતો। અંજાર તાલુકાનું કેડાણા ગામ જેસલને ગરાસમાં મળ્યું હતું, પરંતુ ગરાસના હિસ્સામાં વાંધો પડતા તે બહારવટે ચડ્યો। ત્યારબાદ તે પ્રબળ, પરાક્રમી અને શક્તિશાળી લૂંટારો બન્યો। કારણે અકારણે લોકોને મારી નાખવા તેના માટે રમતની વાત હતી। એક દિવસ જેસલને તેની ભાભીએ મેણું મારતા કહ્યું, વસ્તીને શું કામ રંજાડો છો? બહુ જબરા છો તો જાઓને સોરઠના મુસાળા સાંસતિયા કાઠીને ઘેર। એમને ઘેર તોરી કાઠિયાણી, તોરી ઘોડી અને તોરી તલવાર ટીંગાડી હશે। હવે જેસલ નીકળ્યો કાઠિયાવાડના સલડી ગામના સુપ્રસિદ્ધ કાઠી ભગત સાંસતિયાજીના ઘેર જવા। રાત્રે સાંસતિયાજીના ઘેર જાગરણ હતું। ભક્તમંડળ ભજન પૂજનમાં મગ્ન હતું। ત્યારે જેસલ છુપાઈને સાંસતિયાજીના ઘોડારમાં પહોંચ્યો। અંધારામાં અજાણ્યા આદમીના આગમનથી જાતવાન ઘોડી ચમકી જમીનમાંથી ખીલો ખેંચી તે ખીલા સાથે ભગત પાસે ભાગી ગઈ, તો ઘોડીનો રખેવાળ વ્યાકુળ ઘોડીને શાંત પાડીને પાછો ઘોડારમાં દોરી ગયો અને ખીલો જમીનમાં ખોડવા લાગ્યો। ત્યાં અચાનક અજાણતા ખીલો ઘાસમાં છુપાઈ રહેલા જેસલના હાથ ઉપર ખોડાઈ ગયો ને જેસલ જમીન સાથે જડાઈ ગયો, પણ તેના મોઢામાંથી ચીસ પણ ન નીકળી। ભયંકર વેદના સહન કરતો ત્યાં જ પડ્યો રહ્યો। સાંસતિયાજીની પૂજા પૂરી થઈ, પ્રસાદ વહેંચાયો, પણ થોડો પ્રસાદ વધ્યો। આશ્ચર્ય થયું, કારણ કે સ્થાનકનો પ્રભાવ જ એવો હતો કે વગર માપે કરેલો પ્રસાદ પણ સૌને બરાબર વહેંચાઈ રહે। હાજર હોય એ સૌને પહોંચે, ન વધે કે ન ઘટે। તો આ વધ્યો કોના ભાગનો? ત્યારે ઘોડારમાંથી ઘોડીના ધમપછાડા સાંભળી સાંસતિયાજી ઘોડારમાં ગયા। તેમણે જમીન સાથે જકડાયેલા જેસલને જોયો, તેને ત્યાંથી મુક્ત કર્યો। સવાર થતાં જેસલે વાત કરી કે હું તોરી તલવાર, તોરી ઘોડી અને તોરલને ચોરવા આવ્યો હતો। સૌને આઘાત લાગ્યો, પરંતુ સાંસતિયાજીનું ભક્ત હૃદય ત્રણેયને આપવા તૈયાર થઈ ગયું। જેસલ તોરી ઘોડી, તોરી તલવાર અને તોરલ રાણીને લઈને ચાલી નીકળ્યો। તેણે સંતની ઉદારતા તો જોઈ હતી, પરંતુ સતીનો પરચો હજુ બાકી હતો। તે સમયે કાઠિયાવાડથી કચ્છ આવતા સમુદ્રની ખાડી ઓળંગવી પડે। સમુદ્રમાં મધદરિયે જેસલ તોરલનું વહાણ વાવાઝોડાના કારણે ફંગોળાવા લાગ્યું। આંખ સામે મૃત્યુ દેખાતા ભડ જેસલ પણ ભયભીત થઈ ભાંગી પડ્યું। તોરલ શાંત મૂર્તિ સમાન બેઠી હતી। જેસલ આ જોઈને વિચારમાં પડી ગયો, અને સતી તોરલે પણ આ પારખ્યું, અને ભયાનક વાતાવરણ વચ્ચે એણે જેસલને જીવનનું રહસ્ય સમજાવ્યું અને કહ્યું, પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે। તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં। ત્યારે જેસલે પોતે કરેલા પાપો ગણાવા લાગ્યું। મેં કુંવારી જાન લૂંટી છે, 720 મોર બંધા માર્યા છે, 4 લાખ હરણ હણ્યા છે, વનના મોરલા માર્યા છે, તરસ્યા ગોધણ પાછા વાળ્યા છે, જેટલા માથાના વાળ છે એટલા પાપ મેં કર્યા છે। થોડા સમયમાં જેસલનું અભિમાન ઓગળી ગયું અને દરિયો પણ શાંત થઈ ગયો। જેસલનો હૃદય પલટો અને જીવન પલટો થઈ ગયો। આંખ આગળના પડળ ખસી ગયા। સતીના શબ્દે પ્રગટાવેલી જ્યોતના તેજમાં તેમણે તલવાર મૂકી એક તાર ઉઠાવ્યો। તેઓ મહામાર્ગે દીક્ષિત થયા। તેમણે ઘણા ભજનોની રચના કરી, જેમાં પોતાની હૃદયાવસ્થાનું નિરૂપણ અને પોતાના પાપોનું પ્રાયશ્ચિત છે। જેસલ તોરલે અંજાર શહેરમાં જીવતી સમાધિ લીધી હતી। અંજાર શહેરમાં આવેલી જેસલ તોરલની આ સમાધિ એકબીજાથી થોડા અંતરમાં આવેલી છે। કહેવાય છે કે આ બંને સમાધિ ખસતી ખસતી નજીક આવે છે। એવી લોકવાયકા પણ છે કે જેસલ ખસે જવભર અને તોરલ ખસે તલભર। અને એક એવી માન્યતા પણ રહેલી છે કે આ બંને સમાધિ એકબીજાથી આકર્ષાય છે, અને જ્યારે આ અંતર શૂન્ય થઈ જશે ત્યારે પ્રલય જેવી કંઈક ઘટના બનશે। જેસલ તોરલની સમાધિએ પહોંચવા માટે તમે બસ તેમજ ટ્રેન દ્વારા અંજાર જઈ શકો। અંજારમાં બસ સ્ટેશન તેમજ રેલવે સ્ટેશન આવેલું છે। તે ઉપરાંત તમે વિમાન માર્ગે ભુજ એરપોર્ટથી ઉતરી અંજાર જઈ શકો છો। તો મિત્રો, આ હતી કહાણી કચ્છના કાળોરા નાગમાંથી સંત બનનાર જેસલની અને જેસલ તોરલની સમાધિના ઇતિહાસની। આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે। જય ગુજરાત। તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ। વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે। તમે કોમેન્ટમાં નવા વિડીયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો। આભાર।